नमस्कार दर्शक मित्रों, एट ध रेट गुजरात में आपनु स्वागत छे। कोरोनाना केस ओछा थता सरकार तरफथी आंशिक राहत आपवामां आवी छे, त्यारे लोको हवे एनो गैरफायदो उठावी रह्या होय तेवा दृश्यो सामे आवी रह्या छे। रिपोर्ट मुजब रविवारे सांजना समय अमदावादना अनेक विस्तारोमां दुकानो जाणे सामान्य दिवसमां चालू होय तेम जोवा मळी हती। आम तो 3 वाग्या बाद जीवन जरूरियातनी वस्तु अने रेस्टोरेंटमां टेक अवे सिवाय अन्य पर प्रतिबंध मूकवामां आव्यो छे। छतांय केटलाक विस्तारोमां खुल्लेआम दुकानो चालू जोवा मळी हती अने टेक अवेनी जग्याए लोको दुकानोनी बहार ज टोळा करीने ज्यूस, ચા, કોફી, નાસ્તો અને જમવાની મહેફિલ માણી રહ્યા હતા અને તમામ વચ્ચે પોલીસ અને કોર્પોરેશનની ગેરહાજરી જોવા મળી હતી। આગળ વધુ જાણકારી આપીશું, પરંતુ તે પહેલાં જો તમે અમારા વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા તો અમારી ચેનલથી લોકસત્તાને સબસ્ક્રાઇબ કરો, વધુ વિડીયોના નોટિફિકેશન માટે બેલ બટન દબાવો અને જો તમે અમારા વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા તો લાઇક, ફોલો અને શેર કરો। અહેવાલ અનુસાર શાહીબાગમાં આવેલી મસ્તી જ્યુસ અને મારુતિ કોફી શોપ આગળ સાંજે પણ લોકોના ટોળા જોવા મળ્યા હતા, જેમાં લોકો દુકાનોની બહાર જ કોફી અને જ્યુસ પી રહ્યા હતા। ત્યારે દિલ્હી દરવાજા પાસે આવેલી ફરકીની બહાર પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા, જેમાં દુકાનોમાંથી પાર્સલ કરાવીને દુકાનોની બહાર જ લોકો લસ્સી અને જ્યુસ પીતા જોવા મળ્યા। તો બાપુનગરમાં સર્વોદય સ્કૂલની બહાર જાહેરમાં જ લારી પર પણ લોકો પાણીપુરી ખાતા જોવા મળ્યા અને ગોમતીપુરમાં આવેલી નોનવેજની દુકાન પર લોકોના ટોળા જોવા મળ્યા। ત્યારે રખિયાલમાં નાસ્તાની દુકાનોની બહાર લોકો નાસ્તા કરતા નજરે પડ્યા, ઉપરાંત રખિયાલમાં અન્ય દુકાનો અને લહેરીઓ પણ ચાલુ જોવા મળી હતી। રિપોર્ટ મુજબ ચાંદખેડાના ઉમા ભવાની રોડ પર પ્રહલાદ પાર્ક સોસાયટીની ગોદરેજ ગાર્ડન સિટી રોડ પર પરમેશ્વર પાર્ક પાસે રવિવારે સાંજે બજાર ભરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી। ત્યારે શાકભાજી અને ફ્રૂટ્સની લહેરીઓ સિવાય અન્ય વસ્તુઓનું વેચાણ કરતી લહેરીઓ અને પથારાવાળા પણ જોવા મળ્યા હતા। તમામ જગ્યાએ સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થતો જોવા મળ્યો, જેમાં કેટલાક લોકો માસ્ક વગર તો કેટલાક લોકો સરખી રીતે માસ્ક ન પહેરીને ફરતા હતા। જ્યારે એક તરફ કૃષ્ણનગર પોલીસ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાનું કામ કરી રહી છે, ત્યારે બીજી તરફ ચાંદખેડા વિસ્તારના ક્યાંય પોલીસ દ્વારા આ રીતે સોશિયલ ડિસ્ટન્સ જાળવવા અંગે તપાસ કરવામાં નથી આવી રહી। બીજી લહેરની અસર ઓછી થતા સરકાર દ્વારા કેટલીક પાબંદીઓમાંથી મુક્તિ આપવામાં આવી છે। અગાઉ જીવન જરૂરિયાતની વસ્તુઓ સિવાય અન્ય પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પરંતુ હવે 3 વાગ્યા સુધી તમામ બજારો ખુલ્લા રાખવાની છૂટ આપી છે। તેમ છતાંય લોકો આ છૂટનો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે। અહેવાલો મુજબ નિયમોનું પાલન કરાવવા માટે પોલીસ અને કોર્પોરેશનની જવાબદારી હોવા છતાં તમામ જગ્યાઓ પર પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનની ગેરહાજરી જોવા મળી હતી। આવામાં લોકો ફરીથી ભાન ભૂલીને નિયમોનો ભંગ કરી રહ્યા છે। લોકો આ જ રીતે નિયમો નેવે મૂકશે અને તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ત્રીજી લહેરને આમંત્રણ આપવા જેવું થશે। બીજી નવી ખબરો સાથે ફરી મળીશું, ધન્યવાદ। તમે અમારા આ વિડીયોને જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં। જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા Facebook પેજને જરૂર લાઈક કરો। વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં।